વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ। આજે આપણે બનાવીશું એક ગુજરાતી નાસ્તો ફાફડા। ફાફડા ગુજરાતીઓની સૌથી ફેમસ નાસ્તાની રેસીપી છે। ઘણાના ઘરમાં એ સવારના નાસ્તામાં અને દશેરા ઉપર તો ફાફડા ખૂબ જ ખવાતા હોય છે। તો આજે આપણે ઘરે જ ફાફડા બહાર જેવા જ પણ ઇઝીલી કેવી રીતે બનાવવા એ શીખીશું। તો ચાલો તે જોઈએ। તો તેના માટે 100 ગ્રામ બેસન, तेल, अर्धी टीस्पून पापड़ियो खारो, अर्धी टीस्पून मरी पाउडर, 1 टीस्पून अजमो, चपटी हळदर, स्वाद प्रमाणे मीठू, अर्धी चमची हींग अने पाणी। एक बाउल लई तेमां आपणे बेसन नाखीशुं। हवे आपणे बेसननी अंदर हळदर, मरी पाउडर, हींग, अजमा आपणे आ रीते हाथे थोड़ा मसळीने नाखीशुं जेथी तेनी सुगंध अने टेस्ट एकदम सरस आवशे। हवे आपणे पाणी लीधुं छे तेमां आपणे पापड़ियो खारो अने मीठुं नाखी मिक्स करी लईए बराबर। आपणे थोडुं पाणी लई तेमां ज आपणे नाखवानुं छे। वधारे पाणी जोई तो उपरथी आपणे एमनेम पाणी यूज करी शकाय छे। 2 चमची तेल नाखी दઈએ, બધું બરાબર મિક્સ કરી લઈએ। આમાં ખાસ એ ધ્યાન રાખવાનું કે બેસન હોય તે વધારે સારો, તેમાંથી ફાફડાનું ટેક્સચર ડિફરન્ટ આવે। જે આપણે ઘરે નોર્મલ ચણાની દાળ દળાવીને કરીએ તેના થાય ખરા, પણ બેસનથી થોડા ફરસા થાય અને ફૂલે પણ સારા, એટલે બેસન જ લેવાનું। હવે થોડું થોડું પાણી નાખી અને તેનો લોટ બાંધીને તૈયાર કરીએ। એટલે ખાસ આપણે જ્યારે ફાફડા ગાંઠિયા બનાવતા હોય ત્યારે આપણે બેસનનો જ યુઝ કરવો। લોટ આપણે પરાઠાનો લોટ બાંધીએ એ રીતે બાંધવાનો છે। લોટ બંધાઈ ગયો છે, થોડું તેલ નાખી તેને કૂણવી લઈએ। લોટ તૈયાર છે। હવે તેમાંથી આપણે નાના નાના આ રીતે લંબગોળ બોલ બનાવી લઈએ। આ રીતે બનાવવાના છે। એક સાઈડથી જાડું રાખવાનું, એક સાઈડથી પતલું। આ રીતે આપણે બધા બનાવીને તૈયાર કરીએ। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। હવે બધા રોલ બની ગયા છે। હવે આપણે પાટલી લઈએ, તેના ઉપર થોડું તેલ નાખીશું અને પાટલી ઉપર તેલ લગાવી દઈએ। હવે આપણે લુવાને થોડો આ રીતે મસળી લઈએ। જે સાઈડથી આપણે પહેલા પ્રેસ કરવાનું છે એ ભાગ આપણે થોડો જાડો રાખવો। પાટલી ઉપર મૂકીશું અને આપણે હથેળીથી તેને આ રીતે પ્રેસ કરવાનો છે। ફાફડો આપણો એક બની ગયો છે। તેને આપણે આ રીતે પતલું ચપ્પુ હોય તેનાથી જાડો ભાગ હોય ત્યાંથી આ રીતે તેને ઉચકી લેવાનો છે અને તેને પ્લેટમાં મૂકી દઈએ। હાથ પર ચોટે તો આપણે થોડું તેલ લગાવી શકાય છે। જરૂર પડે તો આપણે પાટલી ઉપર ફરીવાર તેલ લગાવી દેવું। તમે જ્યારે ચપ્પાથી ફાફડામાં લો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું તે ચપ્પુ એકદમ આ રીતે સીધું જ જવું જોઈએ। આપણે પાટલી એક ફાફડો બનાવીને ક્લીન કરવી જરૂરી છે। હાથને પણ આપણે આ રીતે લાગી ગયું હોય તો એને પણ આપણે ક્લીન કરી લઈએ। તેલ પણ લગાવવું જરૂરી છે। તો આવી જ રીતે આપણે બધા જ બનાવીને તૈયાર કરી લઈએ। આ સાઈડથી વધારે જાડું લાગે તો તેને આ રીતે પણ પ્રેસ કરી શકાય છે। તો એકદમ સરસ બંને બાજુથી સરસ એવું આપણા ફાફડા તૈયાર થઈ જાય છે। હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં ફાફડા મૂકીશું। ગેસ આપણે મીડિયમ જ રાખવાનો છે। ફેરવી લઈએ। આપણા સરસ તળાઈને તૈયાર થઈ ગયા છે। બહાર લઈ લઈએ।
પણ તળીને તૈયાર કરીશું. હવે આપણા બધા જ ફાફડા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આ ફાફડા ઉપર નાખવાનો મસાલો બનાવ્યો છે. તેમાં મીઠું, ચમચો લાલ મરચું, શેકેલું જીરું અને ધાણા જીરું પાવડર આ બધું મિક્સ કરીને આપણે ફાફડા ઉપર નાખીશું. તેથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. જ્યારે આપણે મસાલો ગરમ હોય ત્યારે જ નાખી દેવાનો હોય છે. મેં નીચેના બધા ફાફડામાં પહેલાં જ મસાલો નાખી દીધેલો છે. તો આપણા ફાફડા તૈયાર છે. ફાફડાને જ્યારે આપણે વણતા હોય ત્યારે સાથે તળવા હોય તોય આપણે તળી શકાય છે. અત્યારે મેં બધા જ એક હારે બનાવીને પછી ફ્રાય કરેલા છે. તો તમને જે રીતે પસંદ પડે એ રીતે આપણે કરી શકાય છે. તો તૈયાર છે ફાફડાને આપણે કઢી સાથે ખાઈ શકાય છે. પપૈયાનો સંભારો, મરચાં એ બધા સાથે ફાફડા ખૂબ જ સરસ લાગતા હોય છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.